બોટાદમાં મંદિરમાં દલિત દીકરીઓના પ્રવેશને લઈને બબાલ થઈ છે. દલિત સમાજે 11 લોકો સામે આ ફરિયાદ નોંધાવી છે. એટ્રોસિટીની ફરિયાદ તેમના દ્વારા નોંધાવવામાં આવી છે. રાણપુરના અણિયારી કસવા ગામનો આ બનાવ છે, જેમાં ગામના મંદિરમાં મહિલાઓને પ્રવેશ પર પ્રતિબંધ રાખવામાં આવ્યો છે. તમામ સમાજની મહિલાઓના પ્રવેશ પર અહીંયા પ્રતિબંધ રાખવામાં આવ્યો છે. ખાસ કરીને મહિલાઓની પ્રવેશ બંધીનો સમસ્ત આ જે નિર્ણય છે તે ગામે લીધો છે. ખૂબ જ મહત્વના સમાચાર આવી રહ્યા છે, જેમાં બોટાદથી છે, જેમાં મંદિરમાં જે દલિત સમાજ છે તેની દીકરીઓના પ્રવેશને લઈને ખૂબ જ બબાલ થઈ હતી, જેના કારણે આજે મંદિરમાં પ્રવેશની જો વાત આવે તો દલિત સમાજની દીકરીઓને પ્રવેશ નથી આપવામાં આવતો. ખાસ કરીને દલિત સ્ત્રીઓને પણ મંદિરમાં પ્રવેશવા માટે પ્રતિબંધ રાખવામાં આવ્યો છે, જેના કારણે રાણપુરના અણિયારી કસબા ગામનો આ બનાવ છે, જેમાં આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ભીમનાથ મહાદેવ છે આ જે મંદિર છે તેમાં સામાન્ય પ્રજા અંદર જઈ શકે છે, પરંતુ દલિત દીકરીઓ અંદર જઈ નથી શકતી. કે અમારા ગામની અંદર અમારી દલિત સમાજની છોકરીઓ જ્યારે મંદિરે શંકર ભગવાનના મંદિરે પૂજા કરવા ગઈ ત્યારે આવારો તત્વ ગામના ઊભા થઈ અને પૂજા ના કરવા દેવાની મનાઈ કરી. શિવજીના મંદિરમાં છોકરીઓને ન પ્રવેશ દેવા માટે થઈને બનાવ બનેલો છે. જે બનાવ મુજબ એટ્રોસિટી મુજબનો ગુનો દાખલ કરેલ છે, જેની તપાસ શ્રી ડીવાયએસપી સાહેબ શ્રી ચૌહાણ સાહેબ ચલાવી રહ્યા છે. અમારા ગામની અંદર શંકર ભગવાનનું મંદિર છે. મંદિરે ગામે નક્કી કરેલું છે કે કોઈ છોકરીઓને મંદિર ઉપર ચડવું નહીં. છતાં આ દલિત સમાજની છોકરીઓ સામેથી મંદિર ઉપર ચડ્યું, ગામની છોકરીઓ કોઈ ચડતી નથી અને છોકરીઓ બોલેલી, એમાંથી આ ઘટના બનેલી છે. કે ગામમાં એવો નિયમ છે કે ભાઈ સ્ત્રીઓએ કોઈ મંદિરમાં પ્રવેશ કરવો નહીં, છતાંય આ લોકો મંદિરમાં પ્રવેશ કરે. ગામની છોકરીઓ તો નીચે પૂજે જ છે અને મહારાજના ઘેરે પૂજવા, અમારા ઘેરે પૂજવા આવે છે અને એ લોકો સામેથી એમનો કાયદો બતાવી અને અહીંયા મંદિર ઉપર પૂજવા આવે છે. વાંધો આ પીડો અને એવડા લોકો સામેથી ડખો ઉપાડ્યો છે. કોઈ બી છોકરીઓને ગામની મને છે, કોઈ પણ સમાજની દીકરી ત્યાં શંકર ભગવાન મંદિરે જતી નથી, છતાં એ લોકો આવી અને પૂજા કરે છે ભગવાનની. આપણે બાજવાનો પ્રશ્ન નથી ઉભો કરો, આ માટે અમારી કોઈ બેન દીકરી કોઈ અહીંયા ગામની કોઈ બી છોકરી અહીંયા જતી નથી, છતાં એ લોકો પૂજવા આવે છે. અમારો એમનો કે આ વસ્તુ અમને નથી માફક આવતી, બરોબર. આ સુલ્યા કરવું જોઈએ આ લોકોને, એમ અમારા ગામ સમાજને સુલ્યા કરવું જોઈએ અને એ લોકોને પણ સુલ્યા કરવું જોઈએ. રઘુવીર મકવાણા આ વિષય પર વાતચીત કરવા માટે ફોન લાઇન પર જોડાઈ રહ્યા છે. જે રઘુવીર, અત્યારે બોટાદમાં જે મામલો છે, જનરલી આપણે જોઈએ છીએ કે કોઈ પણ શિવ મંદિરમાં સ્ત્રીઓનો પ્રવેશ પર પ્રતિબંધ નથી હોતો, જઈ શકે છે પૂજા અર્ચના કરવા, તો અહીંયા આવું શા માટે છે? જે ચોકસીનું ઉપર વાત કરવામાં આવે તો જે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા જે આભડસેટની જે વાત છે, જે 21મી સદી અત્યારે ચાલી રહી છે ત્યારે 16મી સદીનો જે યુગ હોય તેવું આ જે વાતાવરણ ઉપર કરવામાં આવ્યું છે. સમગ્ર વાત કરવામાં આવે તો જે રાણપુર નું અણિયાળી કરબા ગામે જે મંદિરમાં મહિલાના પ્રવેશ બાબતે આજે ગઈકાલે રાત્રે મોડી રાતે ફરિયાદ થઈ છે, જેમાં 11 લોકો વિરુદ્ધ એન્ટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જેનું જી આભાર રઘુવીર સમગ્ર માહિતી બદલ. તો મંદિરમાં ખાસ કરીને કોઈ પણ પ્રકારની સ્ત્રીઓનો પૂજા અર્ચના માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. બોટાદની અણિયાળીની આ ઘટના છે અને આ નિયમ ગામ લોકોએ લાદ્યો છે.